નમસ્કાર મિત્રો, હું છું અનુક સુરેલી. કાંઈ બેડોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. આજે આપણે જે નવો કિસ્સો લઈને આજે લોકો લોકડાઉનમાં શું કરે છે એ આપણે જોશું. આવો પાછળ આપણે આવી ગયા છીએ આજે બાળકોની ખબર લેવા. આવો પાછળ બોલો બાળકો, આજે લોકડાઉન કેવી રીતે જાય છે? આજે લોકડાઉન કશું જ હારું નથી ચાલતું. અમે મોરે જતા કે પકડ્યો ખાતરા દંડરો અને લોકડાઉનમાં કશું જવા નથી અને અમે નહાળે જતો લાગતો કે મસ્ત લોકડાઉન તો કઈથી આવ્યું કઈથી નહીં. હવે શું કરી શકીએ આપણે? આ કોરોના એટલે કોરોના જ વળી જાય તો નહીં. આ તો પોઝિટિવ કહેવાય કે નેગેટિવ કહેવાય. બધા હાડા પોલીસ વાળા હતી દંડા મારે છે. મને તો હાડા જોર માર્યો કાલે, ખબર નથી આવતા. તને પૂછું તો તે ગાડી પરથી પાડેલો હતી. અલે તને એક વાત કહું, કોઈ જોવાની ન હાડા મન તો હાડા હું પેલો ખબરી લાવ બધા દુનિયાને ખબર આલું અને હાડા મને ચોર તું બોલ કાલ તો હાડા પોલીસ વાળા મને જોણ્યો નહીં કાલે ખબરી લાલ છે. તો હાડા હું તો માસ્ક પહેરવાનું ભૂલી ગયેલો અને કેમેરામેન તો જોર માર્યો. હાડા ધીરે દુખે છે. બોલ તને વાગેલું કોઈ દે મારું પોલીસ વાળા? મને તો ગાડી પરથી પાડલો. હું માસો કરી ગયેલો પકડીને કચોરી ખાવા. બોલ રે નારીજી કચોરી પકોડી. તમે શું કરો છો બાળકો? તમે મારે કરાવવાનું છે. આ મને પોલીસ વાળા માર્યો તો આવું તમે જાણ્યું લોકડાઉનના કે બાળકો રડે છે ખાવા પકોડી ખાવા રડે કેમ છે? અમે હજી રડીએ જ છે. અમે કોને કહીએ? હે આ દુનિયાવાળા તો કોઈ કહેવાય નહીં, આ કોરોનાને કોઈ નહીં કહે. એટલે તમે જાણ્યું બચ્ચો કેમ રડે છે, મોટાઈ પણ રડે છે. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ વિડીયો ગમે તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવશું. તમે હજી લોકડાઉનમાં